અને બહુ શાસન પ્રભાવક અને બહુ સંયમી વગેરે વગેરે રીતે બધે એમનો ઉલ્લેખ થવા લાગ્યો. એટલે અમે લોકો કનકસુરેશ્વરજી ભગવંતનો સમુદાય તરીકે અત્યારે પ્રસિદ્ધ છીએ. અમારો સમુદાય કનકસુરેશ્વરજી ભગવંતથી પ્રસિદ્ધ થયો છે. જીતવીજી દાદાથી એટલો જેટલો પ્રસિદ્ધ ન થયો એટલો કનકસુરેશ્વરજી ભગવંતથી સમુદાય પ્રસિદ્ધ થયો. એ કનકસુરેશ્વરજી મહારાજની આજે કેટલામી તિથિ આવી? 55મી તિથિ આવી. અને મને પણ એવું હતું, આમ તો 724 સમાજ શ્રીમાળી સમાજ આજે બહુ મોટા પાયા ઉપર આખા મુંબઈમાં વાકર સમાજમાં બે સમાજ છે, ઉસવાર સમાજ અને શ્રીમાળી સમાજ જેને કહેવાય દશા શ્રીમાળી સમાજ. એ લોકો સાખી વિશા અને દશા એ લોકોએ આખો મુંબઈની અંદર એ લોકો પાંખી પાડે આજના દિવસે અડધા દિવસ. અને એ લોકો બધા ભેગા થાય, ઘણા બધા એ લોકો એકો એક વાણિયાનો બચ્ચો હશે, બધા આજે ભેગા થશે. અમે અહીં બી વ્યાખ્યાન કરવાના અને 7:30 પછી અમે ત્યાં પણ વ્યાખ્યાન આચાર્ય કુમુદચંદ્ર સુરેશ્વરજી ભગવંતે હું મેં બંને જણા ત્યાં જઈને ત્યાંનું પણ એટન કરવાના. એટલે આજે તમે પણ અમારા આવા વિશિષ્ટ કક્ષાના મહાત્માને પણ તમે જાણો અને એ મહાત્માને ઉજાગર કરવા માટે આજે આ બધું આયોજન કર્યું. લકી ડ્રો રાખ્યું, આંબીલો રાખ્યા. શ્રી જીતવીજી દાદાજીની તિથિ હતી ત્યારે 850 જેટલા આપણે ત્યાં આંબેલ થયા. ખાલી દેવકર્ણમાં ખાલી મેં તમને ટેલ નાખી અને તરત જ તમે ટેલને ઝીલી લીધી અને 850 જેટલા આંબીલો અહીંયા આપણે લોકોને થયા. અને ભાગ્યશાળી વાકડ વિશા ઉસવા શ્વેતામર મૂર્તિ પૂજક જૈન સંઘના ઘણા બધા લાભાર્થી પરિવારો મારા પ્રવેશ વખતે આચાર્ય કુમચંદ્ર સુરેશ્વરજી ભગવંતની પ્રેરણાને ઝીલીને 11,000 લાભ લઈને જીતવીજી દાદાની તિથિ અને કનક સુરેશ્વરજી ભગવંતની તિથિનું આયો જેટલી બી લાભ લેવા જેવું હતું એમાં બધા લોકો જોડાયા. કચ્છ બાગડ દેશ ધારક કનકસુરી મહારાજ પહેલા આચાર્ય અમારા થયા. એના પહેલા અમારા વડીલો નિષ્પૃહી હતા, આચાર્ય પદવીની કોઈ પદ લીધા નહીં. પણ પદ્મવિજય મહારાજ, જીતવીજય મહારાજ, હિરીજય મહારાજ અને છેલ્લે આ કનકસુરી મહારાજ ઉપર કળશ જોડવામાં આવ્યો કે આચાર્ય પદવી. એ વખત અમારો જોડાણ હતો સિદ્ધિસુરી બાપજી મહારાજ સાથે. મણિવિજય દાદાના 4 શિષ્યમાંથી સિદ્ધિસુરી બાપજી નાના સૌથી, અને અમારા પદ્મવિજય મહારાજ પણ સિદ્ધિ આ મણિવિજય દાદાના શિષ્ય. પણ પદ્મવિજય મહારાજ વર્ષોથી નિષ્પૃહી અને એ પ્રદેશમાં વિચરતા હતા. એટલે પરિવાર બહુ નાનકડો, માત્ર 5-7 સાધુ. પછી ધીરે ધીરે સાધુ અને સાધુઓનો સમુદાય વધવા લાગ્યો અને વધતા વધતા જ્યારે પરિવાર વધ્યો ત્યારે બાપજી મહારાજ, સિદ્ધિસુરી બાપજી, એમને કહ્યું કે હવે તમે પદવી લો. હવે પદવી લેવા માટે આગ્રહ કર્યો એટલે વડીલો બધા નિષ્પૃહી હતા, ના પાડી દીધી કે પદવી તમારે આપી હોય તો કનકસુરી મહારાજને, કનકવિજયને આપો. કારણ કે ભવિષ્યના અમારા એકદમ ઉજ્જવળ અને આખા અમારા સમુદાયને સંભાળનારા વ્યક્તિ છે. સિદ્ધિસુરી બાપજી સાથેના સંબંધો એ વખતથી અમારા જોડાયેલા. કનકસુરી મહારાજના વડી દીક્ષાથી અને ઠેક આચાર્ય પદ્મ સુધીના દરેક કાર્યો સિદ્ધિસુરી બાપજી મહારાજને હાથે થયેલા છે. મંગલમ પદ્મજી તાદ્યા, મંગલમ કનકો ગુરુ, મંગલમ સૂરી દેવેન્દ્ર કલા પૂર્ણોસ્તુ મંગલમ. બીજને માળી મળી જાય, પથ્થરને શિલ્પી મળી જાય, દૂધને મેળવણ મળી જાય, પાણીના બુંદને છીપ મળી જાય ને ચમત્કાર થઈ જાય. દૂધને મેળવણ મળી જાય, દૂધ જામી જાય, પથ્થરને શિલ્પી મળી જાય, પથ્થર પ્રતિમાજી બની જાય, બીજને માળી બની મળી જાય, બીજ ફૂલ બની જાય, બગીચો બની જાય, અને બુંદને છીપ મળી જાય તો મોતી બની જાય. આ એક ચમત્કાર છે અને એ શબ્દાતિ જ ચમત્કાર છે. પણ એક વ્યક્તિને જ્યારે સદગુરુ મળે છે ને ત્યારે ચમત્કાર નહીં, ચમત્કારથી પણ આગળ શબ્દાતીત નહીં પણ કલ્પનાતીત પરિવર્તન આવે છે. મારે આજે તમને આંગળીની વાત કરવી છે. ગુરુની આંગળી શું કામ કરે છે? 8 વર્ષની ઉંમરે જેણે માતાનું છત્ર ગુમાવ્યું, 10 વર્ષની ઉંમરે જેણે પિતાનું છત્ર ગુમાવ્યું, આવો ન માયો ન બાપો કાંજી કોના આધારે રે અને કનક કેમ બની ગયો? કનક સુરેશ્વરજી મહારાજ એના મૂળમાં કોણ, બીજમાં કોણ?
સૌથી પહેલા ગુરુ આંગળી પકડે છે. આનંદશ્રીજીએ આંગળી પકડી, પ્રથમ ઉપકાર ને પરમ ઉપકાર યાદ રાખો. કલાપણોશ્રીમાં આજ ક્યારે પણ દીક્ષાતિથી આવે એટલે પહેલા મામાને યાદ કરે. પ્રથમ ઉપકાર કનક કલાપૂર્ણસુરી મહારાજ ઉપર મામાનો, અને પરમ ઉપકાર કનકસુરી મહારાજ. ચંદ્રશેખર મહારાજનો મહારાજ ઉપર પ્રથમ ઉપકાર સમૂહ ફઈનો, અને ગોર્ધનદાસ પાઠશાળાના માસ્તરનો. રામચંદ્રસુરી મહારાજ જ્યારે જ્યારે પણ દીક્ષા આવે એટલે અચૂક પોતાના દાદીમાને યાદ કરે જ. પ્રથમ ઉપકાર દાદીમાનો અને પરમ ઉપકાર પ્રેમસુરી મહારાજનો. લગભગ કોઈ પણ વ્યક્તિ ઉપર, કોઈ પણ મહાપુરુષ ઉપર બે ઉપકાર હોય, એક પ્રથમ ઉપકાર હોય અને એક પરમ ઉપકાર હોય. મને પૂછો, મારા ઉપર પરમ ઉપકાર કલાપૂર્ણસુરી મહારાજનો, પ્રથમ ઉપકાર મારા ગુરુદેવ શ્રી આનંદવર્ધન સુરી મહારાજનો. જેમ તત્વદર્શન મહારાજે અત્યારે કીધું કે તત્વવર્ધન મહારાજ, એના ઉપર પરમ ઉપકાર કલાપૂર્ણસુરી મહારાજનો. પણ પ્રથમ ઉપકાર કોઈનો હોય તો આનંદવર્ધન સુરી, એટલે કે ગોકળભાઈનો. એ વખતે શ્રીમંતોના ઘરમાં ટીવીના કેવલ ચેનલો આવતી હતી, અને એમનું ઘર શ્રીમંત ગણાતું હતું. થાણાની અંદર ટીવીના વાયરિંગ રખાઈ ગયા હતા, બધી જાતની નોવેલ આવે, ધર્મનો ધન. અને એક વખત તમે ધર્મસ્થાનમાં પ્રવેશ કરો પછી જુઓ શું ચમત્કાર સર્જાય છે. ખાલી ધર્મસ્થાનમાં પ્રવેશ કરો, ખાલી પીરસવા ગયા, ભદ્રેશ્વરમાં સંબંધી તરફથી ઓળી હતી કલાપૂર્ણ શ્રીમાનની, ચાલો પીરસવા. અને ત્યાં દેવજીભાઈ અને ગોકળભાઈનો મેળ થયો. ગોકળભાઈએ જોઈ લીધું કે આ જીવ લાયક છે. રાતના 3 કલાક અગાસી ઉપર લઈ ગયા, અને જેમ પાણી વરસે એવી રીતે વાણી વરસી, સડનલી ચેન્જ. એક જ રાતની અંદર બીજા દિવસે સવારે 50 નિયમોનું લિસ્ટ કરી લીધું, અને ગોકળભાઈને બતાવ્યું કે હવે મારે આટલા નિયમો લેવા છે. એમાં એક જ નિયમ નહોતો લખેલો, બાકી બધા નિયમ લખેલા હતા. અને ગોકળભાઈ હસ્યા કે આ બધા નિયમો પછી પહેલો નિયમ તમારો, એટલે તત્વવર્ધનમાં દેવજી મહારાજને ખબર પડી ગઈ કે કયા નિયમની વાત કરે છે. નિયમ હતો એ રોજ દેવજી મહારાજ 50-60 સિગરેટ પીતા હતા, અને એમને ખબર પડી ગઈ. અને પહેલો નિયમ એ લખાયો, કલાપૂર્ણસુરી મહારાજ પાસે લઈ ગયા, હજી આગલા દિવસ સુધી માત્ર સંસારી જીવ, એક રાતની અંદર સડનલી ચેન્જ, અને 50-50 નિયમો લઈ લીધા. અને ત્યારથી આખું ચેન્જ થઈ ગયું. અને સૌથી પહેલી દીક્ષા હંસરત્ન મહારાજની થઈ. એ હંસરત્ન મહારાજને મૂકવા માટે જગવલ્લભ દેરાસરમાં દેવજીભાઈ સાથે ગોકળભાઈ પણ પહેલી વખત દીક્ષા નહીં પણ ભણાવવા માટે ભુવન ભાનુસુરી મહારાજ પાસે પહેલી વખત હંસરત્ન મહારાજને, શું નામ હતું, હરિલાલભાઈ હતા, એમને પહેલી વખત ગોકળભાઈ અને દેવજીભાઈ અહીંયા મૂકવા માટે આવ્યા હતા. કાનજીભાઈ ઉપર પ્રથમ ઉપકાર આનંદશ્રીજીનો, અને પરમ ઉપકાર કોનો હતો કે કનક જીત વિજયજી મહારાજનો. તમારા અને મારા ઉપર પણ પ્રથમ ઉપકાર ઘણા બધાના છે, આપણે ભૂલી જઈએ છીએ. આપણે જીત વિજય દાદાને યાદ રાખીએ, હીર વિજય કનકસુરી મહારાજને યાદ રાખીએ, પણ આપણા ઉપર પ્રથમ ઉપકાર કોનો થયો, આનંદશ્રીજી મહારાજ. સાધ્વીજી ભગવંતોએ આજે જે લીલુંછમ રાખ્યું છે ને હિન્દુસ્તાનને, અને વાગડ સમાજને કે બનાસકાંઠા સમાજને, આજે અમે બધા સાધુઓ તો શાસન પ્રભાવના કરવા નીકળી પડ્યા અને મોટા મોટા શેરો પકડી લીધા. આજે આખા વાગડમાં કોઈ સાધુનું ચોમાસું નથી. આખા વાગડને, હરિયાળુને લીલુંછમ રાખનાર કોઈ હોય તો આ સંસ્થા છે. આ સંસ્થાને કેમ ભૂલી જાઓ છો તમે? ભગવાને ચાર પાયા સરખા રાખ્યા છે, સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકા. આજે તદ્દન ઉપેક્ષિત સાધ્વીજીનું છે પાયો, કે જેને આપણે ત્યાં ઉપાશ્રયો, એના ઠાણા ઘણાના ઉપાશ્રયો નાના, વ્યવસ્થા ઓછી. અમારા ઠાણા ઘણાના ઉપાશ્રયો મોટા અને વ્યવસ્થા પણ સારી. એક સાણંદજી આણંદશ્રીજી મહારાજ નો હોત તો કનકસુરીની કલ્પના ન થઈ શકે. એક જીજા માતાનો હોય તો શિવાજીની કલ્પના ન થઈ શકે. એક પાહિની નો હોય તો હેમચંદ્રાચાર્યની કલ્પના ન થઈ શકે. એક ત્રિશલા માતાનો હોય ને તો વર્ધમાન સ્વામીની કલ્પના ન થઈ શકે. અહીંયા બેઠેલા સમાજને પૂછું, મુંબઈમાં રહ્યા છો, મુંબઈમાં વાગડ સમાજના સાધુઓ તો ઠીક, પણ સાધુજીઓના ચોમાસા ક્યાં ક્યાં છે એ ખબર છે તમને? વાગડ સમાજને પૂછું છું, ક્યાં ક્યાં ચોમાસા છે ખબર છે? ને ચોમાસા દરમિયાન એક વખત બધા જઈ આવશો ખરાબ? તમારે વીઆઈપી મહાત્માઓને વાલા થવું છે. વીઆઈપી શાસન પ્રભાવક બહુ મોટા મહાત્માઓ ત્યાં દેખાડા કરવા છે, મોઢા બતાવવા જેવા છે. નાના સાધુઓ હોય
કે સાધ્વીજી ભગવંતો હોય એને એને દર્શન કરવા માટે વંદન કરવા જનારા પણ કેટલા કેટલા આમાંથી. મારે તમને એમ કેવું છે કે અમારો વાગડ સમુદાય જેમ અમેરિકાની અંદર સ્વાતંત્ર્ય દેવી સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, અમારા આખા વાગડ સમુદાયના વાગડ સમાજના સ્ટેચ્યુ ઓફ લિબર્ટી કોઈ હોય તો આનંદશ્રીજી મહારાજ, જેણે કાનજીનો પાથ પકડ્યો 8 વર્ષની ઉંમરે મા ગઈ અને 10 વર્ષની ઉંમરે બાપ ગયા, આ 10 વર્ષની ઉંમરે હાથ પકડ્યો. આજે મેં જેટલા શ્લોકો કંઠસ્થો આ ઉંમરે આ પર્યાયમાં નથી કર્યા, આનંદશ્રીજી મહારાજે દીક્ષા લેતા પહેલા કાનજીને એટલા બધા શ્લોકો કંઠસ્થો કરાવી દીધા. આંગળી પકડી યાદ રાખજો, 5 આંગળીને યાદ રાખજો, આપણી આંગળી પણ 5 જ છે. સૌથી પહેલા ગુરુ આંગળી પકડાવે છે, નંબર 2 ગુરુ આંગળી આપે છે. બાબો મોટો થયા ને એટલે આંગળી છોડાવી દે. બાપ અને દીકરો ભેગા જતા હતા અને બાપ અને દીકરાએ બાપની આંગળી પકડી, એટલે બાપે દીકરાની આંગળી છોડાવી અને પોતે દીકરાનો હાથ પકડી લીધો. પપ્પા આમ કેમ, મેં તમારી આંગળી પકડી હતી એ પણ ઈચ્છ છે અને મને છોડાવીને તમે મારી આંગળી પકડી એ પણ ઈચ્છ છે. ના બાટા એવું નથી, તે મારી આંગળી પકડીને છૂટવાનો પૂરેપૂરો સંભવ રહે, પણ મેં તારી આંગળી પકડી છે ને એ ક્યારેય છૂટવાનો સંભવ રહેતો નથી, માટે તારી આંગળી મારે પકડવાની છે. ક્યારેક છે ને ગુરુ આંગળી પકડે છે અને ક્યારેક તો ગુરુ આંગળી પકડાવે છે. આપણે છોડી જઈએ, ઘણી વખત બાધા પૂરી થઈ ગઈ, 4 મહિના પૂરા થઈ ગયા, રાત્રિ ભોજનનો ત્યાગ અને એ વખતે સામે ચડીને ગુરુ આવે છે, ના આ ન ચાલે, ગુરુ આંગળી આપે છે. જય જગ જીવ ચોણી વિહાણ ઓ જગ ગુરુ જગાનંદો જગનાહો જગ બંધો જય જગ પ્રિયા મહો વૈવમ જય સુહાણમ બબો તીર્થરાણમ પચ્છિમો જય જય ગુરુ લોગાણા જય મહાત્મા મહાવીરો અજ્ઞાનામ તિમિરામ ધ્યાનામ ધ્યાનામ જનશલાકયા નેત્રમુન્મીલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ.